હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું લીલી મકાઈનું અને કેપ્સિકમનું શાક. અહીંયા આ શાક બહુ ટેસ્ટી બને છે અને ખાવામાં બી ખૂબ જ મજા આવે છે. અને કેવી રીતે બનાવવું એ હું બતાવવાની છું. અને જો તમને આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો તમારે સૌથી પહેલાં અહીંયા અમેરિકન મકાઈની દોડી લઈ લેવાની છે. આવી રીતે દોડી લઈ લીધા પછી ચાકુની મદદથી તમારે દોડીમાંથી બધા દાણા કાઢીને રેડી કરી લેવાના છે. આવી રીતે બધા દાણા કાઢી દેવાના. આ દાણાને જો તમે કાઢીને એરટાઈટ ડબ્બામાં ફ્રીઝરમાં મૂકી દેશો તો આ લાંબા સમય સુધી સારા એવા રહે છે. હવે આપણે આ દાણાને એક વાટકીમાં થોડાક કાઢીને લેશું. આવી રીતે થોડાક દાણા તમારે કાઢી લેવાના, તમે જોઈ શકો છો. હવે આપણે આને બીજા દાણા છે એને એક મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું. જે મિક્સર જારનું નાનું બાઉલ હોય છે એ તમારે લેવાનું. હવે આપણે આમાં પાણી વગર તમારે અધકચરું આ દાણાને પીસીને રેડી કરવાનું છે. તો આપણે હવે આને પીસીને રેડી કરી લઈએ અને આવી જ રીતે આપણે બધા જ પીસીને રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો કે આ રીતે તમારે અધકચરું બધા જ દાણા પીસીને આવી રીતે રેડી કરી લેવાના છે. હવે આપણે આ દાણાને જે પીસીને રેડી કર્યું છે એને એક બાઉલમાં કાઢી લઈશું. આવી રીતે બધું જ દાણાને પીસીને એક બાઉલમાં કાઢી લેવાનું. હવે આપણે શાક બનાવવા માટે તમારે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દેવાનું. એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરીને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેવું જીરું એડ કરીશું અને એક મીડિયમ સાઇઝનું કાંદાના ટુકડા એડ કરી દઈશું. કાંદાના ટુકડા એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું અને કાંદામાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું તમારે કૂક કરવાનું રહેશે. પછી આમાં 5 ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું અને આદુ, મરચાં અને લસણના ટુકડા એડ કરી દઈશું. સરસ રીતે લસણ અને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય એ રીતે તમારે કૂક કરવાનું રહેશે. અહીંયા જો તમે કાંદા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર 1 વાટકી જેવું આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. અહીંયા કેપ્સિકમના તમારે મોટા ટુકડા એડ કરવાના, બહુ ઝીણા ટુકડા તમારે એડ નથી કરવાના. અને સરસ રીતે હવે કેપ્સિકમને બી મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી જે આપણે 1 વાટકીમાં મકાઈના દાણા અલગથી રાખ્યા હતા એ બધા આપણે આમાં એડ કરી દઈશું. આવી રીતે પહેલાં જ મકાઈના દાણા એડ કરવાથી એ સરસ રીતે કૂક થઈ જશે. હલાવ્યા પછી આને તમારે ઢાંકી દેવાનું છે અને 3 થી 4 મિનિટ માટે સ્લો ગેસ ઉપર કૂક થવા દેશું, જેથી મકાઈના દાણા સરસ એવા ચડી જાય. 4 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો શાકમાંથી આપણું તેલ છૂટું પડ્યું છે. આ રીતે સરસ તેલ છૂટું પડી જાય પછી એક વખત હલાવી લઈશું. પછી આની અંદર જે આપણે મકાઈના દાણા પીસીને રાખ્યા છે એ બધા આપણે આમાં એડ કરી દઈશું અને સરસ રીતે આને હલાવી લઈશું. સરસ રીતે અહીંયા મકાઈની જે પીસીને રાખ્યું છે દાણા એ બધા જ મિક્સ થઈ જવા જોઈએ મસાલામાં. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 થી 2 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર એડ કરીશું. અને પછી તમારે આની અંદર 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરવાનું છે, જેથી મસાલા આપણે અહીંયા બળી ન જાય. હવે આપણે આ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હલાવતા ટાઈમે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે નીચે ચીપકે નહીં, એ રીતે તમારે આને હલાવવાનું છે, કારણ કે અહીંયા મકાઈના દાણા જલ્દી ચીપકી જાય એટલા માટે તમારે આને હલાવતું જ રહેવાનું. પછી અહીંયા આને મિક્સ થઈ જાય પછી આને ઢાંકી દઈશું અને 5 થી 7 મિનિટ માટે સ્લો ગેસ પર કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે આને હલાવતું રહેવાનું. 7 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લઈશું. ખોલ્યા પછી તમારે આને ફરીથી હલાવી લઈશું એક વખત. સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર 1 થી 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે શાકની ગ્રેવી કેવી રાખવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. અહીંયા મેં ગરમ પાણી એડ કર્યું છે. તમારે જો ઠંડુ પાણી એડ કરવું હોય તો એડ કરી શકો છો. સરસ રીતે આને મિક્સ કરી લઈશું. પછી આને અંદર આપણે 2 ચમચી જેવી સાકર એડ કરવાની છે. તમે
જો તમારા મકાઈના દાણા અહીંયા ગળ્યા હશે તો એ પ્રમાણે સાકર એડ કરવાની અને 5 ચમચી જેટલું અહીંયા આમચૂર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. તમારી પાસે ગરમ મસાલો ના હોય તો કોઈ બી કિચન કિંગ મસાલો એડ કરી શકો છો. હવે આ બધા મસાલાને અને સાકરને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા ટાઈમે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની અને બધી બાજુથી સરસ લઈને મિક્સ કરવાનું. હવે આપણે ફરીથી ઢાંકી દઈશું અને બીજી 5 મિનિટ જેવું આપણે આને સ્લો ગેસ પર કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે આને હલાવતું રહેવાનું. 5 મિનિટ પછી આને ફરીથી આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો શાકમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. આવી રીતે તેલ ઉપર તરેલું દેખાય એટલું તમારે અહીંયા કૂક કરવાનું છે. હવે આને ફરીથી હલાવી લઈશું. જેમ મેં પહેલાં કીધું કે તમને અહીંયા શાકની કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. હું આટલી જ થિકનેસ પ્રમાણે ગ્રેવી રાખું છું, તમે જોઈ શકો છો. કારણ કે આ વધારે જાડું હશે તો આ ઠંડુ થયા પછી વધારે જાડું થઈ જાય છે. હવે આપણે આની અંદર 2 થી 3 ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવાથી આનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે જરૂરથી એડ કરજો અને ફ્રેશ કોથમીર એડ કરજો. તમારી પાસે જો મલાઈ ના હોય તો બહારથી બજારમાંથી ફ્રેશ ક્રીમ આવે છે એ પણ તમે લઈ શકો છો. મિક્સ કર્યા પછી આને ફરીથી તમારે ઢાંકી દેવાનું છે અને 2 થી 3 મિનિટ માટે સ્લો ગેસ પર કૂક થવા દેવાનું છે, જેથી મલાઈનો ફ્લેવર સરસ એવો શાકમાં આવી જાય. 3-1 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. એક વખત હલાવી લેશું અને ફાઇનલી તમે શાક જોઈ શકો છો એકદમ જ ક્રીમિશ પડતું અને એકદમ જ સરસ બનીને રેડી થઈ જાય છે. આ રીતે બનીને રેડી થઈ જાય પછી આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું શાક સર્વ કરીને રેડી છે. આ શાક બહુ જ ટેસ્ટમાં લાગે છે. તમારી પાસે જો મકાઈના દાણા હોય તો તમે એકવારથી આ શાક જરૂરથી બનાવજો. તમારી પાસે જો મકાઈ ફ્રોઝન મકાઈ હોય તો પણ આ શાક બનીને રેડી થાય છે. તમે એકવારથી ટ્રાય કરજો. આની સાથે તમે પરોઠા, ભાખરી, કુલચા, નાન જે તમને ભાવે તમે એની સાથે આ શાક ખાઈ શકો છો. ખૂબ મજા આવે છે. બાળકોને બી ખૂબ જ ભાવશે અને આ શાક તમે બીજા દિવસે ઠંડુ બી ખાઈ શકો છો અને આ શાક એટલું ટેસ્ટમાં લાગે છે. તમે એકવારથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. થેન્ક યુ.